હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં। આજે હું તમારી સાથે એક નવી જ રેસીપી લઈને આવી છું, ચોરાફળીની ભેળ। ભેળ તો બધાના ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ ચોરાફળીની ભેળ ખૂબ જ ઓછા લોકો બનાવતા હોઈએ છીએ। રેસીપી શરૂ કરતાં પહેલાં હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને કોમેન્ટ્સ કરીને જણાવશો કે મારી રેસીપી તમને કેવી લાગે છે। તો સ્વાદમાં ખૂબ જ ચટપટી અને ટેસ્ટી એવી ચોરાફળીની ભેળ બનાવવાનું શરૂ કરીએ। ચોરાફળીની ભેળ બનાવવા માટે આટલી વસ્તુની જરૂર પડશે। ભેળ બનાવવા માટે મેં આ 8 થી 10 નંગ જેટલા બાફેલા બટેટા લીધેલા છે। આ ખજૂર આંબલીની મીઠી ચટણી લીધેલી છે। આ દહીં લીધેલું છે, જેને મેં થોડું ફેટીને લીધેલું છે। પૌવાનો ચવડો, દાડમના દાણા, ઝીણી સેવ, ધાણા, લીલી ચટણી અને ચોરાફળી, આટલી વસ્તુની જરૂર પડશે। ભેળ બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેટાને આ રીતે મેશ કરી લઈશું। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બટેટાને બરાબર રીતે મેશ કરી લીધા છે। હવે આપણે તેમાં મસાલા એડ કરીશું। સૌપ્રથમ આપણે તેમાં પૌવાનો ચેવડો એડ કરીશું। આ ચોખાના પૌવાનો ચેવડો છે, જેને મેં ઘરે બનાવ્યો છે। માર્કેટમાં પણ અવેલેબલ છે, તમે રેડી પણ લઈ શકો છો। ત્યારબાદ મેં 2 ટીસ્પૂન જેટલું મરચું પાવડર એડ કર્યો છે। એક સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું। અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું। 1 સ્પૂન જેટલું મીઠું એડ કરીશું। અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું। 1 સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરીશું। થોડા લીલા ધાણા એડ કરીશું। ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે। હવે આપણે ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરીશું। હવે મસાલાને આ રીતે મિક્સ કરી લેવાનો છે। હવે આપણે એક પ્લેટમાં અથવા તો બાઉલમાં ચોરાફળી આ રીતે ગોઠવી દઈશું। હવે આ રીતે તેમાં હોલ કરીને તેના પર મસાલો એડ કરીશું। આ રીતે બધી ચોરાફળીમાં મસાલો ભરી લેવાનો છે। ત્યારબાદ તેના પર આપણે લીલી ચટણી આ રીતે એડ કરીશું। લીલી ચટણી મેં રેડીમેડ લીધેલી છે, તમે ઘરે પણ બનાવી શકો છો। હવે આપણે તેના પર પૌવાનો ચેવડો આ રીતે એડ કરવાનો છે। ત્યારબાદ મીઠી ચટણી એડ કરીશું। હવે આપણે તેના પર આ રીતે દહીં એડ કરીશું।
હવે આપણે ઝીણી સેવ એડ કરીશું. ત્યારબાદ ઉપરથી દાડમના દાણા એડ કરીશું. ત્યારબાદ થોડી લીલી ચટણી ફરીથી એડ કરીશું. થોડો પૌવાનો ચેવડો એડ કરીશું. ખજૂર આંબલીની મીઠી ચટણી ફરીથી એડ કરીશું. અને થોડું દહીં એડ કરીશું. થોડી ઝીણી સેવ એડ કરીશું અને લીલા ધાણા ઉપરથી એડ કરીશું. આ બધા મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો અને તમે તેમાં ડુંગળી પણ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણી ચોરાફળીની ભેળ. તો તમે એકવાર મારી રેસીપી જરૂરથી ટ્રાય કરશો. સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવી ચોરાફળીની ભેળ. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ્સ કરીને જણાવશો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.